छાપરા તો બધા બનાવે છે પરંતુ ગાયોનો ઉછેર દૂધ મેળવવા નહીં પરંતુ ગોબર અને ગૌમૂત્ર મેળવવા માટે કરીને કમાણીનો નવો દાખલો બેસાડ્યો છે સ્તણબલ્લાના પશુપાલકે ગૌપાલનની સાથે ગોબર અને ગૌમૂત્રનો ઉપયોગ કરીને નવી કમાણીનું સાધન બનાવ્યું છે સાથે જ બંને યુવાન પુત્રોએ સાથે રાખીને ગાય આધારિત પ્રાકૃતિક કીટ નિયંત્રકો તૈયાર કરીને મૂલ્યવર્ધન સાથે કેવી રીતે કમાણી કરી રહ્યા છે તેને નિહાળીએ કૃષિ વિશ્વમાં ગૌશાળાનું જતન કરી મૂલ્યવર્ધનથી મેળવે છે લાખો રૂપિયાની આવક સણવલ્લાના યુવાનોએ બાય પ્રોડક્ટ આધારિત ગૌશાળા તૈયાર કરી એક ગાયથી શરૂઆત કરીને આજે 18 જેટલી ગાયોને કરે છે ઉછેર ગોપાલન સાથે ગોબરમાંથી બનતી બાય પ્રોડક્ટ બનાવવાની આપે છે ટ્રેનિંગ હિન્દુ સંસ્કૃતિમાં ગાયને માતા તરીકે પૂજવામાં આવે છે ગાયને નૈસર્ગિક વાતાવરણ પૂરું પાડવામાં આવે તો તેના દૂધ ગૌમૂત્રની તાકાત વધી જતી હોય છે ગાયના ગોબર અને ગૌમૂત્ર સહિતની વસ્તુઓમાંથી બાય પ્રોડક્ટ પણ બનાવી શકાય છે માત્ર દૂધ મેળવવાનો ઉદ્દેશ્ય જ નહીં પરંતુ જે ગાયો દૂધ નથી આપતી એવી ગાયોના ગૌમૂત્ર અને છાણ ખેતી માટે ખૂબ જ ફાયદાકારક છે આવા જ ઉદ્દેશ્ય સાથે સુરતના સણવલ્લા ગામના ભરતભાઈ પટેલે 9 વર્ષ પહેલા ગૌશાળાની શરૂઆત કરી હતી આજે તેમના પુત્રો હર્ષ અને જિજ્ઞાસુએ આધુનિકતા સાથે ડેવલપ કરી છે એક ગાયથી શરૂઆત કરી હતી આજે તેમની ગૌશાળામાં 18 જેટલા ગૌવંશનો ઉછેર કરે છે આ સાથે 5 વીઘા જમીનમાં આંબાવાડી વચ્ચે આંતરપાકમાં ઘાસચારો શાકભાજી અને હળદરનું પ્રાકૃતિક પદ્ધતિથી વાવેતર કર્યું છે પિતાજી જોડે અમે ભરૂચના ગ્રામ વિકાસના વર્ગમાં અમે ગયા ત્યાંથી અમને બધાના અનુભવ કથનને એવું સાંભળીને અમને ગીર ગાય રાખવાની પ્રેરણા થઈ ત્યાર પછી અમે આ ગીર ગાયોનો એક ગાયથી શરૂઆત કરી હતી ને આજે અમારા પર નાના મોટા થઈને 18 ગૌવંશ છે હાલ ગૌપાલન કરીએ છીએ ગાય આધારિત કૃષિમાં અમે હળદર મરચા આંબા કલમ પછી આપણે પરવર છે એવું બધું અલગ અલગ પ્રકારની અલગ અલગ શાકભાજીઓ અમે બનાવીએ છીએ ભરતભાઈના પુત્રે ઉચ્ચ અભ્યાસની સાથે સાથે ગૌશાળામાં પણ એટલું જ ધ્યાન આપે છે 9 વર્ષ પહેલા એક ગાયથી શરૂઆત કરી હતી આજે ગૌશાળામાં 6 વાછરડીઓ છે મોટી 12 જેટલી ગાયોનો ઉછેર કરે છે ગાયોને રહેવા માટે પાકો શેડ બનાવ્યો છે ગૌશાળામાં દિવસે ગાયો ખુલ્લામાં રહી શકે તેવી વ્યવસ્થા પણ કરેલી છે ગાયોને પોતાના ખેતરમાં તૈયાર થતો ઘાસચારો જ ખવડાવે છે આ સાથે જંગલમાં ચરિયાણ માટે પણ લઈ જવામાં આવે છે ગૌશાળામાં ગાયોને ઉત્તમ પ્રકારનો સૂકો ચારો આપવામાં આવે છે તો સાથે સિંગ અને તલનો ખોળ મકાઈ દેશી જુવાર સિંધાવ મીઠું ચાટણ તરીકે આપે છે તંદુરસ્ત ખડતલ ગાયો જ સારું ઉત્પાદન આપી શકે છે ગાય હંમેશા હરતી ફરતી અને ચરતી હોવી જોઈએ એ નિયમ મુજબ ગૌશાળા બનાવી છે આવી ગાય થકી મળેલા દૂધ વગેરે થી બનાવેલા પચગવ્ય અને ગોબર ગૌમૂત્ર વિશેષ ફળદાયી રહે છે આજે અમારી ગાયો છે તો એને ખોરાક માટે અમે ગોતર છે ત્યાર પછી ચણાનું ગોતર છે સિંગનું ગોતર છે એ રીતના બીજા કઠોળ વર્ષના જે પાકો છે એના અવશેષોને અમે આ ગાયોને ખોરાક તરીકે આપીએ છીએ ત્યાર પછી લીલા ચારાની અંદર અમારી પાસે જીંજવો ઘાસ છે નેપિયર ઘાસ છે બુલેટ ઘાસ છે અને અમારે જે આ લોકલ વિસ્તારમાં એના વેલા ને અમે એને ગાયોને ખવડાવીએ છીએ ત્યાર પછી એને ખાણદાણની વાત કરીએ તો અમે ડેરીમાંથી કે એમાંથી તૈયાર દાણ લાવતા નથી અમે જે આ પ્રાકૃતિક મકાઈ છે ત્યાર પછી પ્રાકૃતિક દાણા છે એનું તેલ કઢાવે છે અને એનો જે ખોળ બને છે તે છે ત્યાર પછી તલનો ખોળ છે એવા વિવિધ ખોળો આપીએ છીએ કે લાલ માણી જુવાર છે અને જે દેશી ડાંગર છે એ દરેકનું મિશ્રણ કરીને અમે જાતે દાણ તૈયાર કરીએ છીએ અને તે આ ગાયોને આપીએ છીએ અમે
સણવલ્લાના ખેડૂતે ગાયના ગોબર અને ગૌમૂત્ર થકી મૂલ્યવર્ધનનો કોન્સેપ્ટ વિચાર્યો હતો. હાલમાં તેઓ ગાયના ગોબર, ગૌમૂત્ર, ઘી, દૂધ વગેરેમાંથી જુદી જુદી વસ્તુઓ બનાવે છે. પ્રાકૃતિક ખેતી કરવા ઈચ્છતા ખેડૂતે ગાયો ન હોય તો તેઓ પ્રાકૃતિક રીતે ખેતરમાં જૈવિક નિયંત્રણ અપનાવી શકે તે માટે વિવિધ જૈવિક ઉત્પાદનો તૈયાર કરે છે, તો સાથે જ જીવામૃત અને ધન જીવામૃત પણ તૈયાર કરીને વેચાણ કરે છે. પ્રાકૃતિક ખેતી અને દેશી ગોપાલન અંગે દર રવિવારે ખેડૂતો માટે માર્ગદર્શન ના ક્લાસ પણ રાખે છે. ગૌમૂત્ર, અર્ક તેમજ ઘી વગેરે માંથી વસ્તુઓ તૈયાર કરે છે. ગાયના ગોબર માંથી ધૂપ બત્તી, દીવા માળા વગેરે વસ્તુઓ તૈયાર કરે છે. સાથે કૃષિ જૈવ નિયંત્રણો તેમજ ધન જીવામૃત બનાવે છે. ગાયોના ઉછેર માટે તેઓએ 1.25 વીઘા જમીનમાં ગૌશાળા બનાવી છે. હાલે હું MSW કરું છું, માસ્ટર ઓફ સોશિયલ વર્ક, અને અભ્યાસની સાથે સાથે આ દેશી ગૌપાલન કરીએ છીએ. અને ગાયના દૂધનું નહીં પણ આ ગોબર, ગૌમૂત્ર અને એમાંથી વિવિધ પ્રોડક્ટો અમે તૈયાર કરીએ છીએ, કે જેમાં ગાયના ગૌમૂત્રમાંથી અમે વિવિધ કીટ નિયંત્રક દવાઓ બનાવીએ છીએ, જેવી કે અગ્નિઅસ્ત્ર છે, બ્રહ્માસ્ત્ર છે, જવારણ છે અને ઉદય નિયંત્રણ છે. આ વિવિધ દવાઓનો છંટકાવ આપણે કોઈ પણ ખેતી પાકની અંદર કરીએ તો આપણને 100% રિઝલ્ટ છે કોઈ પણ. ત્યાર પછી ગૌમૂત્ર માંથી આપણા જે માણસો છે એમને પીવા માટેના અર્ક બનાવીએ છીએ. એની અંદર અમે કેવું ગૌમૂત્ર ઉપયોગ કરીએ કે જે સવારે બ્રહ્મ મુહૂર્તની અંદર સ્ટીલ આસણમાં અમે ગૌમૂત્રને જીલીએ છીએ અને એમાંથી અર્ક બનાવીએ છીએ. ત્યાર પછી આ બીજી ગૌશાળાની અન્ય પ્રોડક્ટની વાત કરીએ તો અમે ગાયના દૂધની અંદરથી કેશ તેલ બનાવીએ છીએ, માલિશ તેલ બનાવીએ છીએ ગાયના ગોબર રસમાંથી, ગોબરના સાબુ બનાવીએ છીએ, ગૌમૂત્રના સાબુ બનાવીએ છીએ, દૂધના સાબુ બનાવીએ છીએ, દૂધ હળદરના સાબુ બનાવીએ છીએ. ગાયોનો તંદુરસ્ત ઉછેર થાય તો તેની બાય પ્રોડક્ટ પણ ક્વોલિટી વાળી બની શકે છે. સણવલ્લાના બંને યુવાનોએ આજે ગોપાલન અને ગોપાલન આધારિત મૂલ્યવર્ધનને અપનાવી લીધું છે. ગાયનું ગૌમૂત્ર 10 રૂપિયા લીટરના ભાવે અને છાણ 5 રૂપિયા કિલોના ભાવે વેચાય છે. તાજી છાસ 20 રૂપિયા લીટરના ભાવે વેચાય છે, તો ગૌમૂત્ર અને ગોબરનું સીધું 22,000 રૂપિયાનું વેચાણ થયું છે. કીટ નિયંત્રક દવાઓનું વર્ષે 3 લાખ રૂપિયા આસપાસ વેચાણ કરે છે. ગૌશાળા થકી દર વર્ષે 400 બોરી ઘન જીવામૃત તૈયાર કરે છે. એક બોરીનું 600 રૂપિયા કિંમતે વેચાણ થાય છે. ગૌશાળામાંથી તમામ ખર્ચાઓ બાદ કરતા 6 લાખ રૂપિયાથી વધુનો નફો મેળવી લે છે. ગાયોના ઉછેર પાછળ 50% જેટલો ખર્ચ થાય તો બાય પ્રોડક્ટ માંથી પણ ખેડૂતને નફો મળે છે. આવી મહેનતને પગલે તેમની ગૌશાળાને શ્રેષ્ઠ ગૌશાળાનો એવોર્ડ પણ મળ્યો છે. તો મારા પિતાજીના માર્ગદર્શન અને અમારા બધા ભાઈઓ સાથે મળીને અમે જે ગાયોનું ચરિયાણ છે તો તેની અંદર પણ અમે આખી પાઇપલાઇન કરી અને અમારું જે આખું ખેતર છે એમાં બધી જ જગ્યાએ આજે આ પંચગવ્ય છે મિશ્રિત થઈને જઈ શકે એ રીતેની આખી લાઇન કરી. સણવલ્લાના ખેડૂતે પોતે શીખેલ ગોપાલન અને પ્રાકૃતિક ખેતી અન્ય ખેડૂતો શીખી શકે તે માટે પોતાની વાડી ઉપર નિદર્શન પણ રાખે છે. ગાયોના ઉછેર અને ગાય આધારિત પ્રાકૃતિક ખેતી શીખીને અન્ય લોકો પ્રગતિ કરશે તે માનવું રહી. સુરતથી હર્ષદ પટેલ સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV. GSTV ખેડૂતો માટેના આધુનિક કાર્યક્રમ કૃષિ વિશ્વમાં આ વખતે બસ આટલું જ. વધુ નવા પ્રગતિશીલ ખેડૂતોની વાત લઈને ફરી મળીશું. ત્યાં સુધી